હેલો એવરીવન, આજે ફરીથી હું એક મારી નવી રેસીપી લઈને તમારી સાથે આવી ગઈ છું. તો આજે આપણે બનાવીશું પીઝા ક્રેકર્સ. વરસતો વરસાદ હોય અને એમાં કંઈક સરસ ચટપટું ટેસ્ટી એવું ખાવાનું મળી જાય તો બહુ જ મજા આવે છે. ભજીયા, પકોડા કે મકાઈ આપણે ખાતા જ હોય છે. તો તમે આ વરસાદ આવે ત્યારે આ વખતે આ બનાવજો. આના માટે મેં અત્યારે જે ચીઝ ક્રેકર્સ આવે છે એ લીધા છે. તમે આના બદલે કોઈ પણ સોલ્ટેડ બિસ્કિટ તમે લઈ શકો છો અને એના પર તમે બનાવી શકો છો. એના માટે અત્યારે મેં આ ચીઝ ક્રેકર્સ જે આવે છે એ લીધા છે. તમે બીજા કોઈ કંપનીના અથવા તો બીજા કોઈ ફ્લેવર્ડ હોય તો એ પણ લઈ શકો છો. હવે આપણે સૌથી પહેલાં આના પર પીઝા સોસ લગાડવાનો છે. તો તમારી પાસે પીઝા પાસ્તા સોસ જો રેડી હોય તો એ જ તમે લગાડી શકો છો, અને ના હોય તો તમે ટોમેટો કેચઅપની અંદર પીઝા સિઝનિંગ એડ કરીને અથવા તો ખાલી ટોમેટો કેચઅપ એ પણ લગાડી શકો છો. એનાથી પણ આનો સરસ ટેસ્ટ લાગશે. હવે આના પર એક સરખું એક લેયર કરી દેવાનું છે. 5 ચમચી જેટલો અત્યારે આપણે લગાડીએ છીએ, કારણ કે આમ બિસ્કિટનું લેયર પણ પતલું હોય છે એટલા માટે. હવે આપણે બધા પર અત્યારે આ પીઝા સોસ છે એ લગાડી દીધો છે. હવે આપણે આની ઉપર થોડું સૌથી પહેલાં ચીઝ ગ્રેટ કરીશું. તો જે ચીઝ ક્યુબ આવે છે એ મારી પાસે હતી એટલે મેં એ લીધી છે. તમારી પાસે બીજું કોઈ ચીઝ હોય તો તમે એ પણ લઈ શકો છો. ઇવન તમારી પાસે ચીઝ સ્લાઇસ પડી હોય તો એને પણ આ રીતે ચોરસ ટુકડામાં કાપી અને એ પણ તમે લઈ શકો છો. આપણે થોડું અત્યારે પહેલાં એક ચીઝનું પતલું લેયર કરવાનું છે. ત્યાર પછી આપણે એની ઉપર હવે વેજીટેબલ્સ લેવાના છે. તો મેં અત્યારે બાફેલી મકાઈ છે એ લીધી છે. હવે વેજીટેબલ્સનું પ્રમાણ તમારે તમારી રીતે નક્કી કરવાનું છે કેટલું રાખવું. મકાઈ છે એ બાળકોને જનરલી ભાવતી જ હોય છે, અને આમાંથી કોઈ વેજીટેબલ ઓછા કે વધારે અથવા ના હોય તો સ્કીપ પણ કરી શકો છો. અત્યારે આપણે બાફેલી મકાઈ લઈએ છીએ, ના હોય તો સ્કીપ પણ કરી શકો છો, અને એકલા મકાઈથી પણ તમે કરી શકો છો. ત્યાર પછી આની ઉપર આપણે કેપ્સિકમ લઈએ છીએ. તમે 3 કલરના બેલ પેપર્સ પણ લઈ શકો છો. પીઝામાં જે કંઈ ટોપિંગ હોય તે આપણે આમાં કરી શકીએ છીએ. ઇવન ઓલિવ્સ પણ લઈ શકીએ છીએ. હવે આપણે ટામેટાં મૂકી દીધા છે. મેં અત્યારે ડુંગળી છે એનો ઉપયોગ નથી કર્યો. તમે આની અંદર ડુંગળી પણ ઉપરથી લઈ શકો છો. હવે આપણે બધા જ વેજીટેબલ્સનું સરખું આની ઉપર લેયર કરી લીધું છે. ત્યાર પછી ફરીથી આપણે થોડું ચીઝ એના પર છીણી લેશું. ચીઝ છે એ તમે વધારે ઓછું તમારી રીતે કરી શકો છો. આ તમે સાંજે નાસ્તામાં આપે બાળકોને આપી શકો છો. હવે આપણે થોડું પીઝા સિઝનિંગ લીધું છે એ આ બધા જ ક્રેકર્સ પર આપણે સ્પ્રિંકલ કરી લેશું. આનાથી એનો ટેસ્ટ બહુ જ સરસ લાગે છે. હવે આપણા ક્રેકર્સ છે એ ઓવનમાં જવા માટે રેડી છે. તો પ્રીહીટેડ ઓવનમાં 180 ડિગ્રી પર 3 થી 4 મિનિટ માટે આને અથવા તો ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી થવા દીધા છે. જો તમારી પાસે ઓવન ના હોય તો તમારે તવા પર કરવા હોય તો તમે નોનસ્ટિક પેનના એકદમ મીડિયમ ફ્લેમ પર તવા પર ઢાંકી અને આને ચીઝ મેલ્ટ થાય ત્યાં સુધી ચડવા દો તો એમ પણ થઈ જશે. હવે આ ઉપર આપણે ચીલી ફ્લેક્સ લઈ લીધા છે, થોડા ગાર્નિશિંગ માટે અને થોડા ટેસ્ટ માટે. આ પીઝા ક્રેકર્સ છે એટલા ટેસ્ટી લાગે છે ને, એકદમ ક્રિસ્પી સોલ્ટેડ આ નીચેનું લેયર છે. અને ગમે ત્યારે પીઝા ખાવાનું આપણને લેટ નાઇટ કે પછી ઇવનિંગમાં ક્રેવિંગ થાય તો ત્યારે તમે ફટાફટ 2 મિનિટની અંદર આ બનાવી શકો છો. વિડીયો ગમ્યો હોય તો એક લાઈક જરૂરથી કરી દેજો, અને મને તમારા રિવ્યૂઝ છે એ કોમેન્ટમાં લખવાનું ના ભૂલતા. અને ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો, અને બાજુમાં જે બેલ આઇકોન છે એને પ્રેસ કરી દેજો કે જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. થેન્ક યુ.